મિત્રો આજે આપણે વાત કરવાના છીએ માનવ ગરિમા યોજના વિશે, જેમાં ડ્રોનું લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવેલું છે। તમારું નામ છે કે નહીં એ તમારે કેવી રીતે ચેક કરવું તેના વિશે આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ। તે ઉપરાંત મિત્રો અહીં તમને નાના ધંધા વ્યવસાય માટેના જે 25,000 રૂપિયા સુધીના સાધનો છે એની કીટ આપવામાં આવે છે, તો એના વિશે પણ માહિતી આપણે મેળવવાના છીએ। આ યોજનાના નવા ફોર્મ હવે ક્યારે શરૂ થવાના છે તો એના વિશે પણ આપણે માહિતી આપવાના છીએ, તો વિડીયોને પૂરો જોવા વિનંતી। જો તમને અમારા વિડીયો ગમતા હોય તો તમે લાઈક કરી શકો છો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે। તો ચાલો શરૂ કરીએ। તો મિત્રો અહીં તમે જોઈ શકો છો વિકસતી જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જે વર્ષ 2022-23માં માનવ ગરિમા યોજના અંતર્ગત જે ડ્રો કરવામાં આવેલો છે એમની લાભાર્થીઓની યાદી અહીં આપણે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે। અહીં મિત્રો તમે જોઈ શકો છો કે 189 જેટલા પેજ છે, 13,000થી પણ વધારે લાભાર્થીઓને અહીં આપણે કીટ છે એનું વિતરણ કરવામાં આવશે। આ યાદીમાં તમે જોઈ શકો છો દરજીકામ છે, ફ્લોર મિલ, મોબાઈલ રિપેરિંગ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ, વિવિધ પ્રકારની ફેરી હોય તો આવી ઘણી બધી જે કીટ છે, કડિયાકામ કીટ છે, બ્યુટી પાર્લર કીટ છે, તો આવી મિત્રો કીટ છે એ જે પણ તમને અહીંયા નામ જોવા મળે છે એ તમામ લોકોને મળવાપાત્ર છે। હવે મિત્રો આમાં તમારે તમારું નામ કઈ રીતે સર્ચ કરવું એ જાણવું હોય તો સૌપ્રથમ તો જો તમે કમ્પ્યુટર અથવા તો લેપટોપ તમારી પાસે હોય તો તમે મિત્રો Ctrl+F કીબોર્ડની અંદર પ્રેસ કરશો એટલે આવું એક ફાઇન્ડ નામનું ઓપ્શન છે એ તમને જોવા મળશે। આમાં મિત્રો તમારે તમારું નામ છે એ સર્ચ કરાવવાનું છે, અથવા તો જો તમારી પાસે એપ્લિકેશન નંબર હોય આ પ્રકારે તો તમે એપ્લિકેશન નંબરથી પણ સર્ચ કરાવી શકો છો। હું અત્યારે મિત્રો તમને માત્ર દાખલા પૂરતું અહીંયા આગળ એક નામ છે એ સર્ચ કરાવી અને તમને બતાવું છું। જેમ કે અહીંયા આગળ મેં પરમાર લખ્યું તો જે જગ્યાએ પરમાર લખેલું હશે એ જગ્યાએ આ પ્રકારે તમને હાઇલાઇટ છે એ જોવા મળશે। તો આ રીતે મિત્રો તમારે તમારું આખું નામ લખી અને સર્ચ કરાવવાનું છે। એની સામે તમે જે પણ અરજી કરેલી હશે, જેમ કે અહીંયા આગળ દરજીકામ છે તો જે પણ કીટ માટે તમે અરજી કરેલી હશે એ તમને જોવા મળશે। ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ કે માની લો કે તમારી પાસે લેપટોપ અથવા તો કમ્પ્યુટર નથી તો તમારે મોબાઈલની અંદર કઈ રીતે તમારું નામ ચેક કરવું, તો સૌપ્રથમ તો મિત્રો તમે અહીં જોઈ શકો છો આ મેં મોબાઈલ ઓપન કરી લીધો છે। એમાં મિત્રો તમારે પહેલાં તો એક WPS ઓફિસ કરીને એક એપ્લિકેશન છે તેને તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે, એટલે મિત્રો PDF ઓપન થવામાં સરળતા રહેશે। અહીંયા તમને આ પ્રકારે પેજ છે એ જોવા મળશે। એ મિત્રો PDF ઓપન થઈ જાય એટલે તમે એક ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમને તમામ કોલમ છે એ જોવા મળશે। એમાં તમારે ટૂલ નામનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે। અહીં મિત્રો તમારે સીધું વ્યૂ મેનુની અંદર જવાનું છે। વ્યૂ મેનુમાં તમે જશો એટલે અહીં તમને એક સર્ચ નામનો ઓપ્શન છે એ જોવા મળશે, સર્ચ ઇન ડોક્યુમેન્ટ। એના ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે અહીંયા આગળ એક સર્ચ બોક્સ ઓપન થઈ જશે, જેમાં જે પ્રમાણે આપણે અગાઉ સર્ચ કરાવેલું હતું એ જ પ્રમાણે મિત્રો અહીંયા આગળ તમારે છે એ સર્ચ કરી દેવાનું રહેશે। જેવું તમે સર્ચ કરી અહીં સર્ચનું બટન તમને જોવા મળે છે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો કે જે પ્રમાણે આપણે લેપટોપની અંદર સર્ચ કરાવેલું એ જ રીતે તમને અહીં પણ જોવા મળશે। તો આ રીતે મિત્રો તમે મોબાઈલથી પણ સર્ચ કરાવી શકો છો અને તમારું નામ શોધી શકો છો। મિત્રો હવે પછી માનવ ગરિમા યોજનાના જે નવા ફોર્મ છે એ એપ્રિલ અથવા તો મે મહિનાની અંદર જાહેર થઈ શકે છે। જેવા ફોર્મ ભરાવાના શરૂ થશે એટલે આપણે તેનો પણ વિડીયો છે એ બનાવવાના છીએ, તો તમે ચેનલ સાથે જોડાઈ જજો જેથીને કોઈ પણ નોટિફિકેશન છે એ તમને સૌપ્રથમ મળી રહે। આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને તમામ માહિતી મળી ગઈ છે। અને હા મિત્રો, આ PDF છે એ હું તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આપી દઈશ, તો ત્યાંથી તમે સરળતાથી આને ડાઉનલોડ કરી અને તમારું નામ સર્ચ કરાવી શકો છો। વિડીયો તમને ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ।